દાખલો નંબર 20. Limit x tends to 1 x raised to n plus 1 minus n plus 1 x plus n upon x minus 1 નો વર્ગ. n belongs to n. n belongs to n. તો દાખલા નંબર 20 માં x ને બદલે 1 લેવાથી છેદ 0 થાય છે. જે કારણસર છેદ 0 થાય એ કારણને દાખલામાંથી દૂર કરવું પડે. પરંતુ આમાં સીધે સીધું તમને x-1 અવયવ છે એ પ્રમાણે તમે લખી શકતા નથી. લખવું હોય તો લખાય, પણ એના કરતા હું એમ કહું તમને કે આ પદને આપણે h ધારી લઈએ. પ્રોબ્લેમ નંબર 20. x-1 ઇઝ ઇક્વલ ટુ h ધારો. આની અંદર ચલ x છે, આપણે x ને h માં ફેરવ્યું છે, એટલે આને કહેવાય ચલ પરિવર્તન. શું કહેવાય? ચલ પરિવર્તન. તો જ્યારે જ્યારે ચલ પરિવર્તન ત્યારે ત્યારે લક્ષ પરિવર્તન. જ્યારે જ્યારે ચલ પરિવર્તન ત્યારે ત્યારે લક્ષ પરિવર્તન. તો આની પરથી x પણ અહીંયા સ્વતંત્રપણે આવે છે, અહીં પણ આવે છે x એકલા. એટલે આની પરથી પેલા x ને સૂત્રનો કરતા બનાવીએ તો x એટલે 1 plus h. Therefore, x is equal to 1 plus h. અને હવે આપણે લક્ષ પરિવર્તન કરીએ છીએ કે જ્યારે x tends to 1, x tends to 1 ત્યારે h tends to 0. આ ક્યાંથી આવ્યું? તો આપણી ધારણામાં x જે સંખ્યાને અનુલક્ષે તે મૂકી દેવાનું. તો આમાં x તો 1 ને અનુલક્ષે છે, એટલે અહીંયા x ને બદલે 1 લઈએ તો 1 minus 1 એટલે 0, એટલે h equal to 0. પણ x તો 1 ને અનુલક્ષે છે, એટલે h પણ 0 નહીં થાય, 0 ને અનુલક્ષે છે. Therefore, માગેલું લક્ષ મૂકી દઈએ અંદર. લિમિટ h tends to 0. x raised to n plus 1 છે, તો x ને બદલે 1 plus h. raised to n plus 1 minus n plus 1 into x. x એટલે 1 plus h અને plus n whole divided by h square. અને આપણે h લીધેલું છે, આ રહ્યું એનો વર્ગ. h ને બદલે 0 લઈએ તો છેદ 0 થાય છે. જે કારણસર છેદ 0 થાય એને દાખલામાંથી દૂર કરવું પડે. ઉપર નીચે h સ્ક્વેર ઉડવું જ જોઈએ. કાં તો કોઈ પ્રમાણિત સ્વરૂપ મળવું જોઈએ, કાં તો ઉપર નીચેથી h સ્ક્વેર ઉડવું જોઈએ. તો અહીંયા આપણે દ્વિપદી પ્રમેય વાપરીએ. એટલે this is equal to limit h tends to 0, 1 plus x raised to n, એટલે 1 ની ઘાત ગમે તે, એટલે 1 plus nc1, એટલે આમાં n plus 1c1, એટલે n plus 1 જ, into h plus n plus 1c2 into h square plus n plus 1c3 into h cube plus અને છેલ્લું પદ h raised to n plus 1 minus n plus 1 1 ની જોડે એટલે n plus 1 minus n plus 1, પછી minus n plus 1 into h minus n plus 1 into h અને છેલ્લે plus n whole divided by h square. હવે
આ છે -n+1 અને આ છે +n અને +1. આ રહ્યું જુઓ, હું આની વાત કરું છું. આ n+1 અને આ છે -n+1, એટલે આ પદો ગયા, આ 3 ગયા. પછી આ +n+1 into h અને આ છે -n+1 into h, એટલે આ પદ આની સાથે જાય. એટલે હવે બાકી શું રહ્યું? એ બધા પદોમાં જુઓ h ની ન્યૂનતમ ઘાત સ્ક્વેર છે, h². એટલે આ બધામાંથી h² કોમન નીકળશે, ઉપર નીચે ઉડી જશે અને પછી જ્યાં જાય h ત્યાં 0 નો ઉપયોગ થશે. તો હવે h² કોમન is equal to limit h tends to 0, h² common બ્રેકેટમાં n+1c2 plus n+1c3 into અહીંયા h³ છે અંદર, પણ આપણે એમાંથી h² કોમન કાઢ્યા એટલે એક h વધે, પ્લસ આ પ્રમાણે ચાલતું જાય અને છેલ્લે h⁻n+1 છે, પણ એમાંથી આપણે h² કોમન કાઢ્યા એટલે 2 ઘાત ઓછી કરી દો, હોલ ડિવાઇડેડ બાય h². આ આની જોડે ગયું, આ h² આની જોડે ગયું એમ. અને હવે જ્યાં જ્યાં h ત્યાં 0 મૂકી દો, h tends to 0 છે. એટલે ફરીથી લિમિટ લખવાની નહીં. એટલે this is equal to n+1c2 પ્લસ આ બધામાં h ને બદલે 0 જાય છે, અહીંયા ગુણાકારમાં 0 એટલે પદ 0, છેલ્લું પદ પણ 0, એટલે બાકી બધું 0 થયું. આપનો જવાબ n+1c2. This is your answer. n+1c2 એટલે આવડે ને તમને એમ શું લખવાનું હોય? This is equal to n+1 એક ઓછું કરો હજી into n upon 2 અથવા n into n+1/2. સિગ્મા n નું પણ સૂત્ર કહેવાય. This was problem number 20. હવે 21માં દાખલા તરફ જઈએ છીએ. રકમ છે લિમિટ, મેં અંદર ઓલરેડી પહેલા લખેલી જ છે. પ્રોબ્લેમ નંબર 21. લિમિટ x tends to 0, 2 sin x minus sin 2x upon x cube. તો આમાં તર્ક કંઈક આવો કામ કરે. આપણે જાણીએ છીએ આ સૂત્રો, લિમિટ થીટા ટેન્ડ્સ ટુ 0, sin theta upon theta equal to 1. sin square theta upon theta square એ પણ 1 થાય. sin cube theta upon theta cube આવે તો બી 1 થાય. તો યાદ રાખ, જો નીચે થીટા સ્ક્વેર હોય તો ઉપર સાઇન સ્ક્વેર જોઈએ. જો નીચે થીટા ક્યુબ હોય તો ઉપર સાઇન ક્યુબ જોઈએ, તો જવાબ 1 આપે. વળી થીટા ટેન્ડ્સ ટુ 0 હોવું જોઈએ. જો નીચે એકલા થીટા હોય તો ઉપર એકલા સાઇન થીટા હોવા જોઈએ. તો હવે આમાં નીચે x³ છે, સાઇન નો ખૂણો x છે h, એટલે ઉપર આપણે ગમે તે રીતે સાઇન ક્યુબ લાવવા પડે. એટલે this is equal to limit x tends to 0,
2 sin x minus 2 sin x cos x upon x cube. sin 2 theta નું સૂત્ર આપ્યું એટલે લિમિટ x ટેન્ડ્સ ટુ 0. આખા અંશમાંથી 2 sin x કોમન, બ્રેકેટમાં 1 minus cos x હોલ ડિવાઇડેડ બાય x ક્યુબ. હવે મારે ઉપર સાઇન ક્યુબ લાવવું છે. આ જુઓ અહીંયા તમે, એમાંથી એક સાઇન તો મને મળેલા છે, એટલે હવે મને સાઇન સ્ક્વેર એક્સ બીજા જોઈએ છે. એટલે અહીંયા હું ઉપર નીચે 1 પ્લસ cos x વડે ગુણું છું, ઉપર નીચે. This is equal to, આ 2 અચળ છે એને બહાર લઈ લો. હવે ડાયરેક્ટ લખીએ, લિમિટ x ટેન્ડ્સ ટુ 0. Pay attention now. 1 minus cos x into 1 plus cos x એટલે 1 minus cos square x. And what is 1 minus cos square x? Sin square x. એટલે આ બે નો ગુણાકાર sin square x અને હજી એક sin x છે એટલે sin cube x અને આ નીચે x cube આવ્યું. આ પદ હજી બાકી છે એટલે ત્યાં હું લક્ષ છૂટું પાડું છું, 1 upon 1 plus cos x. ફરી તમને સમજાવું, આ બે નો ગુણાકાર એટલે 1 minus cos square x થાય. આ બે નો 1 minus cos square x એટલે sin square x અને હજી એક sin x ગુણાકારમાં એટલે sin cube x. હવે આ સૂત્ર તમને દેખાઈ ગયું હશે એટલે અહીંયા 1 આવશે અને અહીંયા x ને બદલે 0 જશે. એટલે this is 2 into 1, x ને બદલે 0 મૂકો, cos 0 એટલે પાછું 1. કારણ લિમિટ થીટા ટેન્ડ્સ ટુ 0, sin theta upon theta equals to 1. 1 plus 1 is 2. What happens is, this 2 gets cancelled here and finally the number 1 is left, which is your final answer. This was problem number 21. આગળ વધીએ. x pi by 4 ને અનુલક્ષે છે. x ને બદલે pi by 4 લેવાથી છેદ 0 થાય છે. તો ત્રિકોણમિતીય સૂત્રમાં તો લિમિટ થીટા ટેન્ડ્સ ટુ 0 જોઈતું જ હોય છે આપણને. એટલે દાખલાનો જે ભાગ 0 થતો હોય ખૂણા સ્વરૂપનો તો એને તમારે થીટા લેવાનું હોય. એટલે 22માં દાખલામાં x minus pi by 4 બરાબર થીટા ધારો. અંદર સ્વતંત્રપણે x આવે છે, x ને સૂત્રનો કર્તા બનાવો એટલે x બરાબર pi by 4 પ્લસ થીટા. This is your x. મૂળ રકમમાં ચલ x છે, x pi by 4 ને અનુલક્ષે છે. મૂળ રકમમાં ચલ x છે અને તમે x ને થીટામાં ફેરવો છો એટલે થીટા પરનું નવું લક્ષ લાવવું પડે. આને કહેવાય ચલ પરિવર્તન. અહીંયા ચલ x હતો એ થીટામાં પરિવર્તિત થયો આ સંબંધ દ્વારા. તો જ્યારે જ્યારે ચલ પરિવર્તન ત્યારે ત્યારે લક્ષ પરિવર્તન, જ્યારે જ્યારે ચલ પરિવર્તન ત્યારે ત્યારે લક્ષ પરિવર્તન. એટલે જ્યારે x tends to pi by 4 ત્યારે theta tends to 0. ક્યાંથી આવ્યું? તો આપણી ધારણામાં x ને બદલે pi by 4 મૂકો. pi by 4 minus pi by 4 એટલે 0. પણ x તો pi by 4 ને અનુલક્ષે છે એટલે થીટા પણ 0 નહીં થાય, પણ 0 ને અનુલક્ષે. Therefore, માગેલું લક્ષ. Therefore, માગેલું લક્ષ લિમિટ
theta tends to 0, sin 3x, એટલે આને 3 વડે ગુણો, sin of 3 pi by 4 plus 3 theta. This is x. 3x એટલે બધાને 3 વડે ગુણો, sin 3x plus cos 3x. એટલે 3 pi by 4 plus 3 theta whole divided by theta, theta, theta. This is equal to limit theta tends to 0. Sin alpha plus beta નું સૂત્ર આપો અને જોડે જોડે sin 3 pi by 4 નું મૂલ્ય pi minus pi by 4. બીજું ચરણ sin ધન એટલે આ sin pi by 4 એટલે 1 by root 2 અને cos 3 pi by 4 pi minus pi by 4. બીજું ચરણ cos ઋણ એટલે minus cos pi by 4 એટલે minus 1 by root 2. તો sin of alpha plus beta એટલે sin alpha cos beta. Plus cos alpha sin beta. Plus cos alpha cos beta. Minus sin alpha sin beta. Whole divided by theta. This is equal to, કિંમતો હવે મૂકીશું, limit theta tends to 0, sin 3 pi by 4 એટલે 1 by root 2, cos 3 pi by 4 એટલે minus 1 by root 2, sin 3 theta. આગળ ભૂલ થઈ લખવામાં મારી, અહીંયા મેં theta લખ્યું ઉતાવળમાં. Here it is 3 theta. પછી ફરીથી જે પ્લસ cos 3 pi by 4 cos 3 theta, તો cos 3 pi by 4 એટલે minus 1 by root 2 cos 3 theta અને minus 1 by root 2 sin 3 theta. Whole divided by theta. What happens? 1 by root 2 અને આ minus 1 by root 2 cos 3 theta, આ બે પદો કેન્સલ થાય. આ પદ બે વખત આવે એટલે limit theta tends to 0, minus 2 by root 2 sin 3 theta upon theta, which is equal to limit theta tends to 0, minus 2 by root 2 into sin 3 theta upon 3 theta into 3. 3 વડે ગુણીને ભાગો, કારણ કે જે સાઇન નો ખૂણો હોય તે છેદમાં હોવો જોઈએ, તે tends to 0 હોવો જોઈએ. અહીંયા પણ બંને બાજુ 3 વડે ગુણો, 0 into 3 will be 0. એટલે હવે આ તમને પ્રમાણિત સ્વરૂપ મળ્યું. So this is minus 2 by root 2 એટલે કે minus root 2. આ ભાગ 1 થઈ જાય અને અહીંયા છે into 3. આના કારણમાં શું લખશો? તો કારણમાં limit alpha tends to 0, sin alpha upon alpha equals to 1. This is the reason. એટલે this is equal to minus 3 into root 2. This is your final answer. This was what? Problem number 22, I suppose. I'm not sure. Problem number 23. Limit extends to 0. One plus mx whole raised to n minus
1 plus nx whole raised to m divided by x square. x square. શું કરશો અહીં હવે? x કોને અનુલક્ષે છે? 0 ને. 0 ને અનુલક્ષે છે અને x ને બદલે 0 લેવાથી છેદ 0 થાય છે. તો જે કારણસર છેદ 0 થાય તે કારણને દાખલામાંથી દૂર કરવું પડે. એટલે ઉપર નીચે x સ્ક્વેર ઉડવા જોઈએ સરળ શબ્દોમાં. તો આ બંને સ્થાને અહીં અને અહીં દ્વિપદી વિસ્તરણ આપીએ આપણે. એટલે this is equal to limit x tends to 0 1 plus nc1 એટલે n into mx plus nc2 m square x square plus nc3 m cube x cube plus plus છેલ્લું પદ m raised to n into x raised to n minus a bracket. આનું વિસ્તરણ 1 plus mc1 એટલે m into nx plus mc2 n square x square plus mc3 n cube x cube plus plus n raised to m into x raised to m bracket complete and whole divided by x square. સહેજ લાંબુ લાગે પણ છે સિમ્પલ. હવે આ 1 અને આ -1 ગયા. હવે આ જુઓ mnx અને -mnx એટલે this also gets cancelled. આ પદ આની સાથે જાય છે. હવે બાકી બધામાં જો x square x cube x raised to n x square x cube x raised to m એટલે મિનિમમ પાવર ઓફ x is 2. આપણે તો ઉપર નીચે x square ઉડાવવું છે તો હવે આખામાંથી x square કોમન લઈ લો. એટલે this is equal to limit x tends to 0 x square કોમન અને એક ઝેરી કૌંસ. કેવો કૌંસ? ઝેરી કૌંસ. big bracket nc2 into m square. આ x square કોમન લીધા છે પ્લસ nc3 m cube into હવે x cube છે પણ ઓલરેડી x square કોમન લીધા એટલે into x પ્લસ પ્લસ m raised to n into x raised to. હવે મેં કોમન x square લીધા એટલે આમાંથી x ની 2 ઘાત ઓછી કરો એટલે n -2. આ તમારું પહેલું બ્રેકેટ થયું. પછી માઇનસ x square કોમન છે mc2 into n square. આ x square કોમન છે. માઇનસ અને પ્લસ એટલે માઇનસ mc3 n cube into x square કોમન છે અહીંયા x cube છે એટલે x અને અહીંયા માઇનસ આવશે રાધર. અહીંયા મોટું માઇનસ છે અને છેલ્લે માઇનસ n raised to m x raised to m -2.
કારણ કે x સ્ક્વેર કોમન કાઢ્યા એટલે આમાંથી x ની 2 ઘાત ઓછી કરવી પડે. બ્રેકેટ કમ્પ્લીટ એન્ડ હોલ ડિવાઇડેડ બાય x સ્ક્વેર. તો આ x સ્ક્વેર આની જોડે ગયા અને હવે જ્યાં જ્યાં x ત્યાં ત્યાં 0, કારણ કે x ટેન્ડ્સ ટુ 0 છે અને હવે છેદ 0 થતો નથી, છેદમાં સંખ્યા 1 થઈ. x ને બદલે 0 લઉં તો પહેલું પદ વધે, આ પદ 0 થઈ જાય, આ બધા પદો 0 થાય, આમાં આ પદ વધે, બાકી બધામાં x ગુણાકારમાં છે એટલે એ બધા પદો પણ 0 થઈ જાય. એટલે આની બરાબર nc2 m સ્ક્વેર માઇનસ mc2 n સ્ક્વેર. બાકી બધા પદો 0 થયા એટલે આની બરાબર nn-1/2 m સ્ક્વેર માઇનસ mm-1/2 n સ્ક્વેર. તો આમાંથી mn/2, આમાંથી પણ mn/2 કોમન. બાકી શું રહેશે? n-1 into m. અને આમાં m-1 એક n કોમન છે એટલે into m. So this is equal to mn/2 into mn minus m minus mn plus n. એટલે આ mn આની જોડે ગયું એટલે n minus m. એટલે this is equal to mn into n minus m by